નમસ્કાર. GJ23 વાલેમાં તમારું સ્વાગત છે. અત્યાર સુધી હું તો ટેકનોલોજી માટે જે વિડીયો લઈને આવતો હતો, ટેકનોલોજી હતા અને થોડા વ્લોગ હતા. તો વ્લોગિંગ જ્યારે હું કરતો હતો, બહાર જ્યારે હું ફરવા જતો હતો, ત્યારે હું શું થતું, હું મોબાઈલ પરથી જ વિડીયો ઉતારતો હતો. અને મોબાઈલની વિડીયો ક્વોલિટી જોઈએ એવી આવતી હતી, નો ડાઉટ. પણ હું જે બધાના વિડીયો જોતો હતો અને જે ક્વોલિટી મને દેખાતી, તો મને એવું લાગતું હતું કે મારા વિડીયોની ક્વોલિટી આવી કેમ નહીં આવતી. પછી મેં વિચાર્યું કે જે ક્વોલિટી ઇમ્પ્રૂવ કરવા માટે શું કરવું. તો મેં એક પ્રોડક્ટ ખરીદી લીધી છે. અત્યારે મારો જો GoPro કે બીજો કોઈ કેમેરો હતો નહીં, તો અત્યારે જો મેં એક પ્રોડક્ટ ખરીદી લીધી છે, જે છે DJI Pocket 2 ક્રિએટેડ કોમ્બો ખરીદ્યો છે. આ તમે આ જે કેમેરો છે, આ જે ખરીદી શકો છો, એકલો કેમેરો પણ ખરીદી શકો છો, પણ મારે એની સાથે એસેસરી અને જે માઇક આવે છે એ મારે ખરીદવાનું જોડે જોઈતું હતું. તો મેં ક્રિએટર કોમ્બો ખરીદ્યું છે. તો આ રીતે DJI Pocket 2 ક્રિએટર કોમ્બો હું અનબોક્સિંગ કરવા જઈ રહ્યો છું. તો હું તમને બતાડું છું કે અંદરથી શું શું નીકળી રહ્યું છે અને કેવી રીતે વર્ક કરે છે અને શું એની ક્વોલિટી છે અને કેવી રીતે વર્ક કરે છે, હું તમને બતાવવા જઈ રહ્યો છું. હા, તો જે અનબોક્સિંગ કરવા જઈ રહ્યો છું એ આ રીતે દેખાઈ રહ્યો છે. DJI Pocket 2 ક્રિએટર કોમ્બો. તો એકલો કેમેરો તમે ખરીદી શકો છો આ રીતે, પણ મારે જે ક્રિએટર કોમ્બો મેં એટલા માટે ખરીદ્યો, એસેસરી મળી જાય જોડે, વાયરલેસ ટ્રાન્સમીટર માઇક મળી જાય છે અને એનું સ્ટેન્ડ મળી જાય છે અને વાઇડ એંગલ લેન્સ મળી જાય, એટલા માટે મેં આ રીતે ખરીદ્યું છે. એની સાઈડમાં આ રીતે DJIનો લોગો હોય છે. એની પાછળ એની ઇન્સ્ટ્રક્શન આપેલું છે. ગૂગલ પ્લે સ્ટોરથી કઈ રીતે ઇન્સ્ટોલ કરવું, આઈફોન હોય તો કઈ રીતે એને એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવું, એ બધું એને બારકોડ સ્ટીકર સાથે આપેલું છે. આ રીતે દેખાઈ રહ્યું છે. આ રીતે એની સાઈડમાં એસેસરીઝ આવે છે, એ તમને બતાવવા જઈ રહ્યો છું. શું શું અંદર આવી રહ્યું છે એ અંદર ઇન્સ્ટ્રક્શન આપેલું છે. તો DJI Pocket 2 આ રીતે એક મેઇન કેમેરો આવે છે, પછી કવર એક આવી રહ્યું છે આ રીતે, પછી માઇક્રો ટ્રાયપોડ આવી રહ્યું છે, પછી મિની સી કંટ્રોલ સ્ટિક એક આપે છે, ટ્રાયપોડ માઉન્ટ આપે છે, USB સ્પ્લિટર ચાર્જિંગ આવે છે, વાઇડ એંગલ લેન્સ એક આવે છે આ રીતે, પછી સ્માર્ટફોન એડેપ્ટર ટાઈપ સી અને આઈફોન માટેનું હોય છે, પછી એક હેન્ડલ આપેલું છે આ રીતે, પછી વાયરલેસ માઇક્રોફોન વિન્ડસ્ક્રીન આવે છે, વાયરલેસ માઇક્રોફોન ટ્રાન્સમીટર એક આપે છે અને એક સ્ટ્રીપ આપે છે. આ રીતે આ એસેસરી છે. ચલો એક એક કરીને હું તમને સમજાવી રહ્યો કે શું શું અંદરથી નીકળી રહ્યું છે. આ જ બધી એસેસરી આવી ગઈ છે. તો આ રીતે પહેલાં તો એની એક ગાઈડલાઇન આપી હોય છે આ રીતે, અંદરથી બેઝિક ગાઈડલાઇન હોય છે કે કઈ રીતે યુઝ કરવું અને શું છે. તો આ રીતે ગાઈડલાઇન આપી છે. ચાઇનીઝ અને ઇંગ્લિશ ભાષામાં હોય છે. આપણને ચાઇનીઝ ખબર પડતી નહીં, પણ ઇંગ્લિશમાં થોડું સમજી શકીએ એટલા માટે આપી છે. અને આ જે છે DJI Pocket 2 ક્રિએટ કોમ્બો, એનું ક્વિક સ્ટાર્ટ ગાઈડ છે. તો આ રીતે બારકોડ સ્ટીકર છે, એપ્લિકેશન સ્કેન કરીને તમે ઇન્સ્ટોલ કરી શકો છો. આ રીતે એનો યુઝ કેવી રીતે કરવો છે એ બધું આપેલું છે. આ રીતે તે આપણે સાઈડમાં મૂકીએ છીએ. આ એ જ રીતે ગાઈડલાઇન્સ, બેઝિક ગાઈડલાઇન્સ આપેલી હોય છે બધી, કે શું શું કરવું, કઈ રીતે યુઝ કરવું અને શું કરવાથી શું થાય શું નહીં, બધી બેઝિક ગાઈડલાઇન આપી છે. તે સાઈડમાં મૂકીએ છીએ આપણે. આ એની ચોપડી. સૌ પ્રથમ હું તમને આજે DJI Pocket 2 આ મેઇન યુનિટ છે, એનો કેમેરો છે ઉપર, અને આ રીતે DJI Pocket 2 દેખાઈ રહ્યું છે. બંને બાજુ હોલ છે માઇક્રોફોનના. તો તમે ગમે તે સાઈડ બોલો તો કે જે વોઇસ તમારો એકદમ ક્લીન અંદર રેકોર્ડ થાય. આ જે છે ઓન ઓફની સ્વિચ છે. આના નીચે જે બતાડ્યું છે એ જે છે એ રેકોર્ડિંગ માટેનું છે. આ રીતે ઓન ઓફ સ્ટોપ અને એ કરવા માટે. અને પાછળ જે નીચે જે USB ટાઈપ સી ચાર્જિંગ પોર્ટ આપેલો છે, એનાથી તમે ચાર્જ કરી શકો છો આ રીતે. અને ઉપર જે છે એ ગ્લિમ્બલ છે, જે આજે તમે જોઈ રહ્યા છો એ ગ્લિમ્બલ છે. 3 એક્સિસ છે, એકદમ નાનું ગ્લિમ્બલ છે અને વર્ક મસ્ત કરી રહ્યું છે. હવે હું યુઝ કરીશ પછી તમને કહીશ કે કેવી રીતે વર્ક થાય છે. અને આ બાજુમાં જે છે આ કેમેરો જે છે એ મેઇન જે કેમેરો આપેલો છે આ રીતે, એનું સ્ટીકર ઉપરથી આ રીતે આપણે ઉખાડીશું. આ રીતે કરું છું એટલે આ રીતે સ્ક્રીન દેખાઈ રહી છે. આ રીતે સ્ટાન્ડર્ડ દેખાઈ રહ્યું છે, એકદમ સ્મૂથ અને ક્વોલિટી વાઇઝ પણ સુંદર દેખાઈ રહ્યું છે આ રીતે.
એને એક સાઈડમાં મૂકીશું. બીજી વાત કરીશું, આ કવર છે, આ રીતે કવર આપે છે કે અંદર મૂકીને આપણે ગમે ત્યાં જઈ શકીએ છીએ. એટલા માટે આ રીતે કવર ડીજેનું મસ્ત સિમ્બોલ પણ મસ્ત દેખાય છે અને ક્વોલિટી વાઇઝ પણ બેસ્ટ છે. આ રીતે આ એનો સિમ્બોલ છે DJIનો અને આ રીતે કેસ કવર આપેલું છે એનું, તેને સાઈડમાં મૂકીશું. બીજું જે છે આ ટ્રાયપોડ સ્ટેન્ડ છે. આ ટ્રાયપોડ સ્ટેન્ડ તમે નીચે લગાવીને એને વાપરી શકો છો. આ રીતે આ રીતે મૂકી દેવાનું હોય છે અને નીચે લગાવી દેવાનું હોય છે. એની સાથે એનું ટ્રાયપોડ સ્ટેન્ડ આપેલું છે, સ્ટેન્ડની સાથે આ આપેલું હોય છે. એમ ફિટ કરીને એને હેન્ડલ છે એનું એ ફિટ કરીને મૂકવાનું હોય છે. હું તમને પછી બતાડીશ, પહેલાં સમજાવી દઉં છું. તો એને બંધ કરીશું તારે. આ રીતે આ સ્ટેન્ડ છે એનું, એ સાઈડમાં મૂકું છું તારે. અને પછી બીજું જે છે આ કેબલ જે છે એનું ચાર્જિંગ કેબલ છે, આ રીતે દેખાઈ રહ્યો છે. આ રીતે એનું કેબલ આવે છે, USB સ્પ્લિટર ચાર્જિંગ કેબલ છે. આ રીતે જે દેખાઈ રહ્યો છે ને સાઈડમાં મૂકીશું અત્યારે. બીજું જે છે એ વાઇડ એંગલ લેન્સ આપેલો છે. આ તમે આગળ લગાવવાથી વાઇડ એંગલ થઈ જશે, એટલે જે પિક્ચર આવે છે એ વાઇડ દેખાશે. એ રીતે એનો ઉપયોગ કરી થશે. વાઇડ એંગલ લેન્સ છે એ આગળ લગાવવાનું હોય છે. પછી બીજું જે છે આ બે જે છે Type-C ટાઈપ એન્ડ્રોઈડ ફોન માટેનું છે અને કનેક્ટ કરીને તમે ફોનને કનેક્ટ કરી શકો છો. એન્ડ્રોઈડ ફોનને કનેક્ટ કરી શકો છો તમે આ રીતે, આને કનેક્ટ કરવાનું આવે છે. બીજું જે છે આઈફોન માટેનું છે, આઈફોન યુઝ કરતા હોય એમની માટેનું છે. આ કનેક્ટ કરીને તમે આઈફોન કનેક્ટ કરી શકો છો. તો એ સાઈડમાં મૂકીએ છીએ અત્યારે. બીજું જે છે આ જે છે ડુ ઇટ ઓલ હેન્ડલ છે, આ લગાવવાનું આવે છે. નીચે તમે હેન્ડલ લગાવીને ટ્રાયપોડ સ્ટેન્ડ અહીં લગાવવાનું આવે છે. તો આ રીતે એનું હેન્ડલ જે છે સાઈડમાં મૂકીએ છીએ. વિન્ડસ્ક્રીન છે આ, એ આગળ માઇક્રોફોનમાં લગાવવાની આવતી હોય છે. આ રીતે દેખાય છે. બીજું જે છે વાયરલેસ માઇક્રોફોન ટ્રાન્સમીટર છે. આ ટ્રાન્સમીટર આપેલું છે. એ તમે માઇક જે આપણે બોયાનું માઇક જે વાપરતા હતા એ રીતે જ વર્ક આવે, પણ આ વાયરલેસ આપેલું છે. તો એનો જે આ રીતે લુક દેખાઈ રહ્યો છે, બહુ મસ્ત દેખાઈ રહ્યો છે. DJIનો સિમ્બોલ સાથે જે છે આ રીતે, અને તમે ચાર્જ કરી શકો છો આ રીતે. આ એની ક્લિપ આલેલી છે, એ તમે શર્ટ પર લગાવી શકો છો આ રીતે. અને આ જે છે સ્ટ્રીપ છે, દોરી ભરાવવા માટેની છે. એ આપણે લગાવીને હાથમાં આ રીતે હેન્ડલ ફિટ કરી શકીએ, એટલા માટે કંઈ પડી ના જાય એટલા માટે. તો આ દોરી આપેલી છે. આમાં આટલી એસેસરીઝ આવેલી છે. આ એનું કંટ્રોલર છે. આ કંટ્રોલરને તમે ફિક્સ કરીને તમે એને કંટ્રોલ કરી શકો છો આ રીતે. એને પહેલાં ઓપન કરવાનું હોય છે આ રીતે. આ જે ઓપન કર્યું પછી એને આ રીતે ફિટ કરી દેવાનું હોય છે. આ જે છે એને ફિટ કરવાનું આવતું હોય છે. આ રીતે ફિટ કરવાનું આવતું હોય છે. આ રીતે ફિટ કરી દેવાનું હોય છે. આ ફિટ થઈ ગયું છે. આ કંટ્રોલર છે એનું, આ મૂવમેન્ટ થઈ શકે એની ઓન ઓફનું છે. તો ચલો એને પ્રેક્ટિકલ કરીને જોઈએ કે કેવું છે, શું છે. આ USB કાર્ડ માટેનું છે, માઇક્રો SD કાર્ડ નાખવા માટેનું છે. માઇક્રો SD કાર્ડ માટેનું છે. આ સ્ટ્રીપ ફિટ કરવા માટેની છે. જે દોરી આપી છે એને ફિટ કરવા માટેની છે. આ સ્ટેન્ડ ફિટ કરવા માટેની છે. આપણે જે સ્ટેન્ડ બતાડ્યું એ ફિટ અહીં કરવાનું હોય છે, ટ્રાયપોડ સ્ટેન્ડ આ રીતે.
આમાં ટ્રેકિંગ સિસ્ટમ આપેલી છે. તમે જે બાજુ ફરશો એ બાજુ કેમેરો ફરશે. તમે જોઈ શકો છો એ રીતે. જુઓ, હું આ બાજુ જાઉં છું તો કેમેરો આ બાજુ આવે છે, આ બાજુ જાઉં છું, નીચે આવ્યો તો નીચે આવે છે, ઉપર જાઉં છું તો ઉપર છે. આ રીતે ટ્રેકિંગ સિસ્ટમ આલી છે. આ મને બહુ પસંદ આવી. આ 4Kમાં રિઝલ્ટ આવે છે. 4K કર્યું છે અને 60 fpsમાં છે. તો આ રીતે રિઝલ્ટ આવે છે. તાપ વધારે છે, ઉપર અગાસીમાં આવ્યો છું તો આ રીતે રિઝલ્ટ આવી રહ્યું છે. તમે જોઈ રહ્યા છો એ રીતે. હવે ફ્રેમ બદલું છું. ઓકે, 1080 60 fpsમાં રેકોર્ડ કરું છું. આ રીતે દેખાઈ રહ્યું છે. આ રીતે દેખાઈ રહ્યું છે. 2.7K 60 fpsમાં આ રેકોર્ડ કરું છું તો આ રીતે દેખાઈ રહ્યું છે. પિક્ચર ક્વોલિટી બહુ મસ્ત આવી રહી છે. હા, ઉપરવાળો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન બેલને ક્લિક કરો કે જેથી આવી અવનવી માહિતી લઈને આવું છું તો તમારા થ્રુ જલ્દી પહોંચી જાય. નમસ્કાર, જય હિન્દ.